नमो नमः विद्यार्थी मित्रों, धोरण 9 संस्कृत विषय में आज हूँ आपनी समक्ष तमारा पाठ्यपुस्तक में आपवामां आवेलो पाठ नंबर 10 जेनु शीर्षक छे द्वारिकस्य सेवानिष्ठा अर्थात द्वारपालनी सेवा भक्ति। संस्कृत साहित्य में पंडित अंबिका दत्त व्यास नामना एक श्रेष्ठ सर्जक थई गया अने तेमने एक उपन्यास नी रचना करेली छे जेनुं नाम छे शिवराज विजय। शिवराज विजय नामना ग्रंथमांथी प्रस्तुत पाठ पसंद करवामां आवेलो छे। मित्रों, प्रस्तुत पाठ में बे पात्र छे, एक द्वारपाल एटले के शिवाजीना राज्यनो एक नानामां नानो सेवक कर्मचारी जे राज्यनो कोट होय किल्लो होय इना दरवाजा ऊपर ध्यान राखवा वालो व्यक्ति जेने प्रस्तुत पाठ में दौवारिक नामे ओळखवामां आवे छे। दौवारिक एटले द्वारपाल। बीजू एक अन्य पात्र छे संन्यासी जे एक राज्यनो उच्च अधिकारी छे। ए प्रस्तुत पाठ में वेश परिवर्तन लई अने द्वारपालनी परीक्षा लेवा माटे आवे छे के शिवाजीना राज्यनो नानामां नानो कर्मचारी प्रामाणिक वफादार अने स्वामी प्रत्ये निष्ठावाळो छे के नहीं तेनी परीक्षा लेवा माटे संन्यासीनो वेश धारण करी प्रस्तुत पाठ में वार्तालाप डायलॉग बोले छे। मित्रों, केटला शब्दों अहीं लखवामां आवेला छे जेने आपणे समजूती मेळवीए। कंदरह एटले गुफा, गुप्तचरह एटले जासूस, जे राज्य होय ए राज्यमां केटलाक गुप्तचरो राजा द्वारा नियुक्त करवामां आवेला होय छे जेने संस्कृतमां कहेवाय गुप्तचर। प्रस्तुत पाठमां संन्यासी ए गुप्तचरनी भूमिकामां छे। दुर्ग एटले कोट किल्लो, कुतकुच एटले लांच रुश्वत, वार्तालाप एटले वातचीत डायलॉग, तुंबे एटले तुंबड़ी, वंचना एटले छेतरपिंडी, तुला एटले एक प्रकारनुं वजन माप, सन्निधि एटले नजीक समीप पासे, परिचय पत्रम एटले ओळखपत्र, ताम्रम एटले एक प्रकारनी धातु तांबु, पृष्ठम एटले पीठ पाछळनो भाग अने भाजनम एटले लायक पात्र। मित्रों, अहीं केटलाक शब्द आपवामां आवेला छे। परीक्षामां प्रश्न एवो पूछाय के आपवामां आवेला शब्दमांथी पुल्लिंग शब्द शोधो, तो जे आ हरोळ छे ए बधा ज पुल्लिंग शब्दो छे। जे आ वच्चेनी हरोळ जे छे स्तंभी वंचना तुला अने सन्निधि ए बधा स्त्रीलिंग शब्द छे, अने जे आ म हलंतवाळा शब्द छे परिचय पत्रम ताम्रम पृष्ठम अने भाजनम ए बधा नपुसकलिंग शब्द छे। दरेक पाठना अंतमां आ रीते पुल्लिंग स्त्रीलिंग अने नपुसकलिंग शब्द आपवामां आवेला छे। मित्रों, तमारे ए ध्यान राखवानुं छे कि कयो शब्द पुल्लिंगमां आवे, कयो शब्द स्त्रीलिंगमां आवे अने कयो शब्द नपुसकलिंगमां आवे। तो आ थोड़ी व्याकरणनी पण चर्चा मैं साथे साथे करी, आ वात पण तमे ध्यानमां राखजो। मित्रों, पाठनुं कथावस्तु कंईक आवा प्रकारनुं छे। राज्यनो उच्च अधिकारी वेश परिवर्तन करी गुप्तचरनी भूमिकामां એ દ્વારપાળની પરીક્ષા લેવા માટે આવે છે। રાત્રિનો સમય છે, દ્વારપાળ ચોકી કરે છે અને એવા રાત્રિના સમયે સંન્યાસી જે વાસ્તવમાં એક રાજ્યનો ઉચ્ચ અધિકારી છે એ વેશ પરિવર્તન કરી અને આવે છે। ત્યાંથી પ્રસ્તુત પાઠની શરૂઆત થાય છે। તમારા 9મા ધોરણના પાઠ્યપુસ્તકમાં પાના નંબર 38 એટલે કે 38માં નંબરના પાના ઉપર પ્રસ્તુત પાઠ આપવામાં આવેલો છે। વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે તમારું પાઠ્યપુસ્તક ખોલો, અહીંયા આપણે શબ્દ સહ
डायलॉग समझवानो प्रयास करिए। पहलो जो संवाद छे एनी शुरुआत में काउंस में सूचना आपवामां आवेली छे कि एकदा ध्रुवारिकः भव्यमूर्ति संन्यासिनम अपश्यत। एक दिवस द्वारपाले भव्य आकृति वाला संन्यासी ने अपश्यत एटले जोयो। ततः तयोः एवं वार्तालापः अभवत्। त्यारबाद ते बन्ने वच्चे, ते बन्ने कोण, द्वारपाल अने संन्यासी वच्चे बातचीत थई, वार्तालाप थयो। पहेलो ज संवाद स्टेज पर नाटक भजवायेलुं छे एटले पहेलो ज संवाद संन्यासी बोले छे। कथम अस्मान संन्यासी न अपि तिरस्करोसि, सु तू अमने संन्यासीओने पण रोके छे, अटकावे छे। टूंकमां संन्यासी आवी अने अंदर राज्य में प्रवेश करवानी अनुमति मांगे छे एटले द्वारपाल अटकावी दे छे। संन्यासी कहे छे कि सु तू अमने संन्यासीओने पण रोके छे। द्वारपाल, भगवान प्रणमामि, हूँ प्रणाम करू छु, परंतु स्वकीयम परिचयम अदत्वा न कश्चित् प्रवेष्टुम अर्हति। परंतु पोतानो परिचय आप्या वगर कोई ने पण प्रवेश शक्य नथी। अहीं प्रवेष्टुम तुम प्रत्ये छे हितवर्थ कृदंतनो रूप छे। आपणे अगाउना लेक्चर में चर्चा करी गया हता कि जेमां त्वा अने य प्रत्यय आवे बधा संबंधक भूत कृदंतना रूपो होय छे, અને જે ધાતુની પાછળ તુમ પ્રત્યે લાગે બધા જ હિતવર્ત કૃદંતના રૂપો બને છે। તો પ્રસ્તુત જે રૂપ જે છે પ્રવેષ્ટુમ એ હિતવર્ત કૃદંતનું રૂપ છે એટલે દ્વારપાળ રૂપમાં અટકાવે છે। એટલે સંન્યાસી કહે છે કે સત્યમ સાચું, ક્ષાંત અયમ તે અપરાધ, તારો આ ગુનો મેં માફ કર્યો। ક્ષાંત એટલે માફ કરવો, અપરાધ એટલે વાંક ગુનો। કિંતુ અદ્ય પ્રભુતિ ત્વમ સંન્યાસિનઃ पंडितान ब्रह्मचारिण स्त्रीय बाला च न अवरोधम शक्नोसि। तारो आ अपराध में माफ करियो, परंतु वादची शुरू करीने तू सन्यासीओ पंडितो ब्रह्मचारीओ स्त्रीओ अने बाळकोने अटकावीस नहीं। एटले आटला व्यक्तिओने तारे रोकवा नहीं, तारे राज्य में प्रवेश करवा देवा जोईए। द्वारपाल गुस्से थी जाए, संन्यासीन बहु उक्तम संधि छे, बहु प्लस उक्तम बराबर बहु उक्तम, उ प्लस उ बराबर दीर्घ उ। हे संन्यासी बहु उक्तम एटले तू बहु बोल्यो, विरम अटकी जा। वयम द्वारिक ब्रह्मण अपि आज्ञा अमने प्रतीक्षामहे, अमे द्वारपाळो ब्रह्मानी पण ब्रह्मानी आज्ञानी पण राह जोता नथी। अमारी अहीं फरज छे, પ્રમાણિકતાથી અમે અહીંયા ફરજ નિભાવીએ છીએ। તું નહીં, સાક્ષાત બ્રહ્મા પણ અહીંયા આવી અને એમનો આદેશ પાલન કરવાનું કહે તો પણ અમે એની આજ્ઞાનું પાલન કરીએ નહીં। ફરી આ સંવાદ સમજીએ। દ્વારપાળ કહે છે, સંન્યાસી તું બહુ બોલ્યો, વિરમ એટલે અટકી જા। વયમ દ્વારિકા એટલે અમે દ્વારપાળો, બ્રહ્મણ એટલે બ્રહ્માની પણ આજ્ઞાની ન પ્રતીક્ષા મહે એટલે પ્રતીક્ષા રાહ જોતા નથી। ટૂંકમાં સ્પષ્ટ મેસેજ આપી દે છે દ્વારપાળ કે પરિચય આપ્યા વગર આ રાજ્યમાં કોઈને પણ પ્રવેશ મળશે નહીં, બ્રહ્મા આવે તો પણ એમને પ્રવેશ હું આપીશ નહીં। ફરી સંન્યાસી કહે છે, સાધુ માર્ગમ આદેશય, સાધુ બરાબર સાચું એમ, માર્ગમ આદેશય એટલે તું રસ્તો બતાવ। महाराज निकटे गंतुम इच्छामि, हूँ महाराज ने मळवा इच्छो छु। दौवारे न सक्यम, शक्य नथी, प्रभाते एटले सवारमा अने महाराजस्य संध्या उपासना काले प्रवेशम करतुम अवर्षि। सवारमा अने महाराजना संध्या उपासनाना समये प्रवेश शक्य छे, न तो रात्रो, रात्रे तो कोईने प्रवेश शक्य नथी। सन्यासी कहे छे, किम કોપી રાત્રો ન પ્રવિશતિ, અહીંયા સંધિ છે મિત્ર, કહ પ્લસ અપી બરાબર કો અપી। પ્રશ્ન થાય છે સંન્યાસીને કે શું રાત્રે કોઈને પણ પ્રવેશ શક્ય નથી? દ્વારપાળ, રાત્રે રાજ્યમાં કોને કોને પ્રવેશ કરવાની અનુમતિ મળે છે એની દ્વારપાળ સ્પષ્ટતા કરે છે, કારણ કે સંન્યાસીએ પ્રશ્ન પૂછ્યો ને
કે શું રાત્રે કોઈને પણ પ્રવેશ શક્ય નથી? જવાબ આપે છે દ્વારપાલ, આહુતાન એટલે બોલાવાયેલા, રાજા જેને બોલાવે એ વ્યક્તિઓ, અને પરિચિતાન, પરિચિતાન એટલે પરિચિતો સિવાય, પરિત્યજ એટલે સિવાય, સંબંધક ભૂતપૂર્વજંતુ ન કોઈ કોઈને પણ પ્રવેશ શક્ય નથી. ઓળખીતાઓ અને પરિચિતો સિવાય કોઈને પણ પ્રવેશ શક્ય નથી. વિશેષસ્તુ ભવાદૃશા યે ખલ્લુ તુંબીધારીણા દ્વારા દ્વારમ ભ્રમંતિ. ખાસ કરીને આપના જેવા, તુંબી એટલે તુંબડી ધારણ કરનારાઓ, કે જેઓ દ્વારા દ્વારા ભ્રમંતિ, એક દ્વારેથી બીજા દ્વારે ભ્રમણ કરે છે. સંન્યાસીનું કામ શું હોય છે? એ ભિક્ષા માટે સમગ્ર નગરમાં ભમતા હોય, એક બારણેથી બીજા બારણે, એક દ્વારેથી બીજા દ્વારે જે લોકો ભ્રમણ કરે છે આવા વ્યક્તિઓને તો બિલકુલ પ્રવેશ છે જ નહીં. સંન્યાસી એટલે કે રાજ્યના ઉચ્ચ અધિકારીને ખ્યાલ આવી જાય છે કે આ દ્વારપાળ સરળતાથી પ્રવેશ કરવા દેશે નહીં, એટલે સંન્યાસી સ્વગતમ એટલે મનમાં વિચારે છે. શું વિચારે છે? સર્વથા સુયોગ્ય અયમ દ્વારિક, આ દ્વારપાળ તો બધી જ રીતે યોગ્ય છે. પુનઃ ઇમમ પરીક્ષેતું પ્રઈતિષ્યે, હું આની પુનઃ એટલે ફરી પરીક્ષા લઉં. પ્રકાશમ એટલે મોટેથી, સ્વગતમ એટલે પેલું મનમાં વિચાર્યું અને હવે મોટેથી ડાયલોગ વાર્તાલાપ કરે છે કે હે દ્વારિક, દ્વારપાળ અત્ર આગચ્છ, તું અહીં આ, કિમપિ કથયિતુમ ઇચ્છામિ, હું કંઈક કહેવા ઈચ્છું છું. ફરી હિતવર્ત કૃદંતનું રૂપ આવ્યું, કથયિતુમ પ્રત્યય છે એટલે હિતવર્ત કૃદંતનું રૂપ છે. સંન્યાસી કહે છે કે હું કંઈક કહેવા ઈચ્છું છું. સીધી વાતથી દ્વારપાળ માનતો નથી, પહેલા દ્રશ્યમાં આપણે એ જોયું, હવે બીજા દ્રશ્યમાં સંન્યાસી જે રાજ્યનો ઉચ્ચ અધિકારી છે વાસ્તવમાં દ્વારપાળની પરીક્ષા લેવા માટે આવે છે, એટલે હવે એને લાંચ રુશ્વત આપવાનો પ્રયાસ કરે છે. એટલે તમે જો પાના નંબર 39 ઉપર દ્વારપાળ ઉપસૃત્ય સંબંધક ભૂતકૃદંત ય પ્રત્યય છે, નજીક જઈને કથે હેતુ ભવાન, આપ કહો શું કહેવા માગો છો? એમ સંન્યાસી, ત્વમ તુ દ્વારિક અસી, તું તો દ્વારપાળ છે, કદાપિ ધનિક ન ભવિષ્યસિ, તું ક્યારે પણ ધનવાન થઈશ નહીં. વનેસુ કંદરાસુ ચ વયમ વિચરામઃ, પેલો સંન્યાસી કહે છે અમે બધા વનેસુ એટલે વનોમાં, અને કંદરઃ એટલે ગુફા, સપ્તમી બહુવચનનું રૂપ છે, કંદરેસુ એટલે ગુફાઓમાં, વિચરામ એટલે ફરીએ છે. અમારું કામ શું? સંન્યાસી કહે છે અમે વનમાં ફરીએ અને ગુફામાં ફરીએ, અને સર્વમ રસાયન તત્વમ જાણીમ, અને બધું જ રસાયન તત્વ જાણીએ છીએ, અમારી પાસે વિદ્યા છે. વારી કહે છે ભવતુ નામ, જે કંઈ હોય અગ્રે અગ્રે, આગળ આગળ તું શું કહેવા માગે છે? સંન્યાસી હવે કહે છે યદિ મમ પ્રવેશમ ત્વમ ન અવરોધયસી તરી તુભ્યમ યથેષ્ટમ રસાયનમ દાસ્યામી. લાંચ આપવાનો હોય પ્રયાસ, જો તું મારા પ્રવેશને અટકાવીશ નહીં, અર્થાત જો તું મને રાજ્યમાં પ્રવેશ કરવા દઈશ તો તુભ્યમ તને, યથેષ્ટમ એટલે ઈચ્છા મુજબ, રસાયણમ એટલે પેલી વિદ્યા, રસાયણ દાસ્યામી એટલે હું આપીશ, જો તું મારા પ્રવેશને અટકાવીશ નહીં તો તારી ઈચ્છા મુજબ એ રસાયણ હું તને આપીશ. તેન 50 તુલા પરિમિતમ તામ્રમ સુવર્ણમ ભવિષ્યતિ, તેનાથી 50 તુલા જેટલું તાંબુ સુવર્ણમ એટલે સોનામાં ફેરવાઈ જશે, સોનું થઈ જશે. મારી પાસે એવી વિદ્યા છે, એ વિદ્યાનો તું ઉપયોગ કરીશ તો તારી પાસે જે કંઈ ધાતુ હશે એ સોનામાં પરિવર્તિત થશે, પણ શરત શું? તારે મને રાજ્યમાં પ્રવેશ આપવો પડશે. ટૂંકમાં પ્રસ્તુત સંવાદમાં સંન્યાસી દ્વારપાળને લાંચ આપવાનો પ્રયાસ કરે છે. દ્વારે ગુસ્સે થઈ જાય છે હવેના સંવાદમાં, આહા કપ્ટેન, અરે ઓ કપ્ટી, વિશ્વાસઘાતમ ઉપદિશસી, તું મને વિશ્વાસઘાત શીખવે છે, ન ભયમ તાદૃશાહા, અમે તેવા નથી, તું સમજે સંન્યાસી, તું સમજે એવા અમે લાંચ રુશ્વત લેનારા નથી, વયમ તાદૃશાહા, અમે તેવા નથી. કથય કહે, કહ ત્વમ, તું કોણ છે, કુત આગચ્છસી, તું ક્યાંથી આવ્યો છે,
अहम त्वाम कस्यचित गुप्तचरम मने, हूँ तने कोई नो गुप्तचर एट जासूस मानो छो। दुर्गाध्यक्षम निवेद्य त्वम दंडिष्यामी, राज्यना उच्च अधिकारी ने जणावीने हूँ तने सजा करावीश। दंडिष्यामी एट्ले दंड करावराय। सह त्वाम विघ्ना यथोचितम करिष्यति, सह एट्ले ते कौन राज्यनो उच्च अधिकारी, त्वाम एट्ले तने, विघ्नाय संबंधक भूतकृदंतरो य प्रत्यय, विघ्ना एट्ले ओळखीने यथोचितम करिष्यति योग्य करशे एटले एने पकड़वानो प्रयास करे छे द्वारपाल। એટલે સંન્યાસી કહે છે કે પરિત્યજ્ય પરિત્યજ્ય, તું છોડી દે છોડી દે, નહમ પુનઃ આગમિષ્યામી, હું ફરી આવીશ નહીં, ન એવમ પુનઃ કથિષ્યામી, હું આવું ફરી કહીશ પણ નહીં। તો બે સંધિ છે, ન પ્લસ અહમ બરાબર નહમ, ન પ્લસ એવમ બરાબર નેવમ। પરિત્યજ્ય પરિત્યજ્ય બે શબ્દ જે છે એ સંબંધક ભૂતકૃતના રૂપ છે, જેનું ગુજરાતી થાય તો છોડી દે પકડવાનો પ્રયાસ કરે છે, એ મને તું છોડી દે હું ફરી આવીશ નહીં, હું ફરીથી આ પ્રમાણે બોલીશ પણ નહીં। જો કાઉસમાં સૂચના છે, દ્વારિક તત્ વિગણ્ય તમ હસ્તેન ગૃહિત્વા નયતિ, દ્વારપાળ તેને અવગણીને, પ્રસ્તુત પાઠમાં સંબંધક ભૂતકૃદંત અને યથોર્થ કૃદંતના વ્યાપક પ્રમાણમાં રૂપ છે, ફરી પાછું વિગણ્ય એ સંબંધક ભૂતકૃદંતનો રૂપ, દ્વારપાળ તેને અવગણીને તમ હસ્તે એટલે તેનો હાથ, ગૃહિત્વા સંબંધક ભૂતકૃદન તેનો હાથ પકડીને, નયતિ એટલે લઈ જાય છે સંન્યાસી। કાઉસમાં સૂચના, પ્રબળ પ્રકાશ દીપસ્ય સમીપે, પ્રબળ પ્રકાશવાળા દીવાની પાસે, અત્યાર સુધી બંને વચ્ચે અંધારામાં વાતચીત થતી હતી, હવે જ્યાં દીવો પ્રજ્વલિત થાય છે એવી જગ્યાએ બંને જાય છે, અને જય અને પેલો સંન્યાસી સંવાદ બોલે છે કે દ્વારપાળ અપી જાનાસી માં શું, તું મને જાણે છે, દ્વારપાળ બોલે છે, નિપુણમ નિરીક્ષ્ય, ધ્યાનથી નિરીક્ષ્ય સંબંધક ભૂતકૃદંતો, ધ્યાનથી જોઈને, અરે આર્ય કલ્લુ ભવાન, અરે શ્રીમાન આપ, આર્ય એ શ્રીમાન, ક્ષંતુમ અહરતી મા, મારા અપરાધને તમે માફ કરો। જે પેલો દ્વારપાળ છે એ જે રાજ્યનો ઉચ્ચ અધિકારી વેશ પરિવર્તન કરી અને આવેલો હોય છે, એને આમ ધ્યાનથી જોવે છે અને પેલા દીવાનો પ્રકાશ એના ચહેરા ઉપર પડે છે, એટલે દ્વારપાળ આ તો રાજ્યનો ઉચ્ચ અધિકારી છે અને તરત જ એને ઓળખી જાય છે અને તરત જ પોતાની ભૂલ સ્વીકારી અને કહે છે, આર્ય ક્ષંતુમ અહરતી મા, એ શ્રીમાન તમે મારા આ ગુનાને માફ કરો, મેં તમને રાજ્યમાં પ્રવેશ કરવાની અનુમતિ ન આપી, એ મેં અપરાધનું કામ કરેલું છે। એટલે છેલ્લો સંવાદ પાઠનો, સંન્યાસી તસ્ય પૃષ્ઠે હસ્તમ વિનિશ્ય, તેની પીઠ પર હાથ મૂકીને એની પીઠ થપથપાવે છે અને બોલે છે સંન્યાસી, દ્વારપાળ મયાતે પરીક્ષા કૃતા, મેં તારી પરીક્ષા કરેલી છે, તમ યોગ્ય સ્થાને નિયુક્ત હશે, તું યોગ્ય જગ્યાએ નિમાયેલો છે, ઉત્કોચાય અલોલુપા ત્વાદૃશા પ્રભુણા પુરસ્કાર ભાજનાની ભવંતી, લાંચ ન લેનારા તારા જેવા જ સ્વામીના પુરસ્કારને પાત્ર બને છે। મેં તને લાંચ રુશ્વત આપવાનો પ્રયાસ કર્યો તો પણ તે પ્રમાણિકતા સ્વામી પ્રત્યેની નિષ્ઠા બરાબર નિભાવી, એટલે લાંચ ન લેનારા તારા જેવા જ ખરેખર આ સ્વામી એટલે કે રાજાના ઇનામને પાત્ર બને છે। અહમ ત્વૌ પ્રમાણિકતામ પ્રભુ સન્નિધો કથિષ્યે, હું તારી આ પ્રમાણિકતા પ્રભુ સામે પ્રભુ પાસે, સન્નિધ શબ્દ અહીંયા હતો, સન્નિધ એટલે પાસે, મહારાજ પાસે કહીશ કે આ આપણા નગરનો નાનામાં નાનો કર્મચારી દ્વારપાળ છે, ખૂબ પ્રમાણિક નિષ્ઠાવાન અને વફાદાર છે, તારી પ્રમાણિકતા હું એમને કહીશ। પુત્ર વર્તતે શ્રીમાન, કહે શ્રીમાન અત્યારે ક્યાં રહેલા છે, કેમ અનુતિષ્ઠતિ સંપ્રતિ સહ, તેઓ અત્યારે શું કરે છે। મિત્રો, આ પાઠનો સ્પષ્ટ મેસેજ એ જાય છે કે નાના નાના બાળકો, નવમા ધોરણમાં ભણતા બાળકો, બે વ્યક્તિઓના વાર્તાલાપના આધારે એ બોધ લે, એ શીખ લે કે જો શિવાજીના રાજ્યનો નાનામાં નાનો કર્મચારી પણ જો પ્રામાણિક હોય
तो आपणे पण आपणा जीवनमां प्रामाणिक बनवू पड़े। स्वामी प्रत्ये निष्ठा राखवी जोईए, एटले के आपणा जे कोई वडील होय एनी आज्ञानुं बराबर पालन करवुं जोईए। लांच रुश्वत क्यारेय न लेवी એવું સ્પષ્ટ મગજમાં અત્યારથી ઉછાળી દો। ભવિષ્યમાં તમે ઉચ્ચ અધિકારી થાઓ કે કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો ભ્રષ્ટાચાર રહિત કામ કરવું, લાંચ રુશ્વત સ્વીકારવી નહીં અને ખૂબ જ પ્રામાણિકતાથી કામ પૂર્ણ કરવું। પરમાત્માએ જે કામ માટે આપણું આ પૃથ્વી પર સજ્જન કર્યું છે કે કોઈ પણ કામ હોય એ પૂરી નિષ્ઠા અને પ્રામાણિકતાથી આપણે પૂર્ણ કરવા જોઈએ। આવો સરસ મજાનો બોધ પણ પ્રસ્તુત પાઠમાંથી આપણને પ્રાપ્ત થાય છે। તો મિત્રો, આ હતો નવમા ધોરણનો 10મા નંબરનો પાઠ, દૌવારિકસ્ય સેવા નિષ્ઠા। બે વ્યક્તિઓ વચ્ચેનો વાર્તાલાપ છે, તમે એક બે વખત આ વિડીયો જોઈ અને બધા જ સંવાદો યાદ રાખવાનો પ્રયાસ કરશો। મિત્રો, પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાયમાં નીચે ઘણા બધા પ્રશ્નો આપવામાં આવેલા છે, તમે આ એક બે વિડીયો ધ્યાનથી જોશો, સાંભળશો તો સ્વાધ્યાયના બધા જ પ્રશ્નના જવાબ તમને આવડશે। વ્યાકરણનો પ્રશ્ન છે કે સંબંધક ભૂત કૃદંતના રૂપો ઓળખી બતાવો અને હેતવર્થ કૃદંતના રૂપો શોધો, તો એની મેં પણ આજે ચર્ચા કરી છે। તો મિત્રો, આજે જે કંઈ મેં તમને સમજાવ્યું છે એ બરાબર તમે ગ્રહણ કરી અને તમારી નોટબુકમાં પ્રસ્તુત પાઠનો અનુવાદ અને સ્વાધ્યાયના પ્રશ્ન લખી દેજો। આ સાથે આજનું હું લેક્ચર અહીંયા પૂર્ણ કરું છું। નમો નમો વિદ્યાર્થી મિત્રો।